હેલો ફ્રેન્ડ્સ, વર્ચ્યુઅલ ક્લાસરૂમની અંદર આપણે કામગીરી કઈ રીતે કરવાની છે, એમાં લોગિન કઈ રીતે કરવું, ક્લાસ કઈ રીતે જનરેટ કરવો, કઈ રીતે વિષય ભણાવવો, કેવી રીતે બાળકોને જોડવા, તો એની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર ઉપર જઈશું. પ્લે સ્ટોર ઉપર આપણે માઇક્રોસોફ્ટ ટીમ્સ એમ લખીને માઇક્રોસોફ્ટ ટીમ્સ નામની એપ્લિકેશન શોધવાની છે અને એ આપણે ઇન્સ્ટોલ કરી લેવાની છે. મેં પહેલેથી જ ઇન્સ્ટોલ કરી નાખી છે. હવે તેને આપણે ઓપન કરીશું. ઓપન કરતાં જ આપણને સાઇન ઇનનો ઓપ્શન બતાવશે. તો સાઇન ઇન કરવા માટે આપણે શાળામાંથી સીઆરસીઓ પાસેથી આઈડી અને પાસવર્ડ મળ્યા હશે, તો તેનાથી આપણે સાઇન ઇન કરી શકશો. જો આપ પહેલી વખત સાઇન ઇન કરી રહ્યા હો તો આપને આઈડી નાખ્યા બાદ અને પાસવર્ડ નાખ્યા બાદ નવો પાસવર્ડ જનરેટ કરવાનો ઓપ્શન આવશે. તો આપની શાળા માટે નવો પાસવર્ડ બનાવી દેશો અને એક જ આઈડી અને પાસવર્ડ સમગ્ર શાળાને લાગુ પડશે. એટલે આપણા શાળામાં જેટલા શિક્ષકો હોય તેટલા તમામ શિક્ષકો એ આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને એમાં લોગિન કરી શકશે. હવે લોગિન કર્યા બાદ મેં પણ મારી શાળાનું લોગિન કરી દીધું છે. લોગિન કર્યા બાદ આપણે આવો કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ એક્ટિવિટીની અંદર અહીંયા એ બી શાળા +23 રિપ્લાઇડ એવું કંઈ બતાવે છે. જો મીટિંગ ચાલુ હશે તો અહીં આપણને જોઈનનું બટન જોવા મળશે. તો જોઈનના બટન ઉપર ક્લિક કરીને આપણે જે તે મીટિંગમાં જોડાઈ શકશું. અને હા, મીટિંગમાં જોડાયા પછી આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે આપનું જે માઇકનું જે બટન છે તેને મ્યુટ એટલે કે બંધ રાખવાનું છે, જેથી કરીને આસપાસનો અવાજ અન્ય લોકોને ડિસ્ટર્બ ન કરી શકે. અને મીટિંગમાં જે કોઈ વ્યક્તિ માહિતી પ્રદાન કરતું રહે તો તેને સરળતા પડી રહે. હવે આપણે લોગિન કરી દીધું છે. તેવી જ રીતે બાળકોને પણ આપણે લોગિન કરાવડાવવાનું છે અને બાળકોના આઈડી અને પાસવર્ડ આવવાના છે, આપણને મળશે. તો દરેક બાળકોના આઈડી અને પાસવર્ડ હશે તો તે દરેક બાળકોને આપણે લોગિન કરાવડાવવાનું છે. અને એ લોગિન કર્યા પછી આપણે વર્ગખંડની ઓનલાઈનની કામગીરી કરી શકીશું. તો એ કઈ રીતે, તો તે સૌથી પહેલાં આપણે ધારો કે ધોરણ 6માં સામાજિક વિજ્ઞાન વિષય ભણાવવાનો છે, તો આપણે તે કઈ રીતે કરી શકીએ. તો તે સૌથી પહેલાં આપણે ટીમ ઉપર ક્લિક કરીશું. ટીમ ઉપર ક્લિક કર્યા પછી આપણે અહીં 3 ડોટ દેખાઈ રહ્યા હશે. તો 3 ડોટ ઉપર ક્લિક કરીને ક્રિએટ ટીમ ઉપર ક્લિક કરતાં આપણને ક્લાસ, પ્રોફેશનલ લર્નિંગ કોમ્યુનિટી, સ્ટાફ, અધર એ બધા ઓપ્શન જોવા મળશે. આપણે અહીં ક્લાસ સિલેક્ટ કરવાનું છે અને STD6 આપ ધોરણ 6 એવું પણ લખી શકો છો. હવે આપણે આપણી ટીમનું નામ આપી દીધું છે અને ડિસ્ક્રિપ્શનની અંદર ઓપ્શનલ છે, જે તમે કંઈ ન ભરો તો પણ ચાલશે. પણ હું એવું ઈચ્છું છું કે આપનું નામ જો લખશો અને વિષય લખશો તો આપનું બાળકને વધારે ખ્યાલ આવી શકે કે આ સર કે આ ટીચર આ વિષય અમને ભણાવવાના છે. તો આપણે એ ટાઈપ કર્યા બાદ અહીં ખરાની નિશાની છે તેના ઉપર ક્લિક કરતાં આપણું ધોરણ 6નું જે આખું સ્ટ્રક્ચર છે તે ક્રિએટ થતું છે. અને હવે આપણે આપણી ટીમની અંદર STD6 નામની ટીમની અંદર જે તે વ્યક્તિઓ ઉમેરવાના છે. હવે બાળકોએ જો લોગિન સફળતાપૂર્વક કરી દીધું હશે તો આપણને અહીં એ લોકોના નામ જોવા મળશે. તો એમને સિલેક્ટ કરીને આપણે ધારો કે આ ABU શાળા ફણસા ને આપણે એડ કરવાનું છે, તો આપણે અહીંયાથી આ રીતે એડ કરી શકશું. હવે ધારો કે કોઈ બાળક છે તો બાળકોના નામ તો ઘણી વખત કેવું રહે છે કે શાળામાં એક જ નામના 2-3 બાળક પણ મળી રહે છે. તો આપણે પ્રોપર બાળકને કઈ રીતે શોધવું, તો બાળકનો આપણે ચોક્કસ આઈડી નંબર લખીશું તો આપણને ચોક્કસ વિદ્યાર્થી આપણને મળી શકશે.
મેં અહીં એક શાળાનો આઈડી લખ્યો છે. તો અમારી કેન્દ્ર શાળા છે કુમાર શાળા ઉમરગામ. તો એ આપણે જો આધાર ડેશનો સહારો લઈને આપણે એડ કરશું તો આપણે જે તે ચોક્કસ વ્યક્તિ સુધી કે ચોક્કસ સંસ્થા સુધી પહોંચી શકીશું. હવે આપણે એને એડ કરવાના છે. આપણો ક્લાસ ધારો કે એડ થઈ ગયો છે. તો અહીં આપણે ખરાની નિશાની પર ક્લિક કરતાં આપણો ધોરણ 6 જનરલ ટીમ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે ધારો કે એવું થયું છે કે તમારે આપણા ધોરણ 6માં કંઈ બદલાવ કરવો છે અથવા તો ધોરણ 6ને ડિલીટ કરવું છે, તો આપણે આ 3 ડોટ ઉપરથી જે તે કાર્યવાહી આપણે કરી શકીએ છીએ. હવે આપણી ટીમ તૈયાર થઈ કે તેવી રીતને તમે ધોરણ 7, ધોરણ 8, ધોરણ 5, ધોરણ 3, 4 એ રીતે તમે ટીમ બનાવી શકો છો. હવે ધારો કે તમારે ધોરણ 6માં સામાજિક વિજ્ઞાન ભણાવવું છે, તો એ કઈ તારીખે કયા સમયે તે નક્કી કરવું છે. તો આપણે તેના માટે કેલેન્ડર નામના ઓપ્શન ઉપર ક્લિક કરીશું અને અહીં આપણને ગોળ બટન દેખાઈ રહ્યું છે, તેના પર આપણે ક્લિક કરીશું. અહીં ટાઇટલમાં આપણે આપ જે વિષય ભણાવવાના હો તો એ વિષય આપણે ટાઈપ કરી દઈશું. હું અહીં SS લખું છું, સામાજિક વિજ્ઞાન. આપ આપના વિષયનું નામ લખી શકો છો અને પાઠનું નામ પણ આપ લખી શકો છો. જે તે માહિતી આપણે આપવાના છો બાળકોને તે માહિતી આપ અહીં ટાઈપ કરી શકો છો. અહીં બીજો ઓપ્શન છે એડ પાર્ટિસિપન્ટ. તેના ઉપર આપણે ક્લિક કરતાં આપણે જે તે વિદ્યાર્થીઓને અથવા તો જે તે શાળાને પણ આપણે અહીં અંદર જોઈન્ટ કરી શકીએ છીએ. અહીંયા આપણે ધોરણ 6ને એડ કરવાનું છે. ધારો કે તો શેર ટુ અ ચેનલ તેના ઉપર ક્લિક કરતાં એક પોપઅપ વિન્ડો ખુલશે અને તેના ઉપર ઓકે કરતાં આપણને આ પ્રમાણનો ઇન્ટરફેસ જોવા પડશે. તેના ઉપર આપણે STD6 પર નહીં પરંતુ જનરલ ઉપર સિલેક્ટ કરતાં આપણે જે ધોરણ 6 છે તે એડ થઈ જશે. હવે ધારો કે અહીં તારીખ બતાવી રહ્યું છે શનિવાર 13 જૂન 2020. આપણે 14 તારીખે ક્લાસમાં ભણાવવાનું છે. તો આપણે તારીખ સિલેક્ટ કરી લઈશું 14. તેના પર ઓકે કરતાં 14 તારીખ આવી ગઈ. હવે સમય નક્કી કરવાનો છે. તો સમય સવારે 11 વાગ્યાનો છે. ધારો કે 11 આપણે થઈ ગયો. હવે મિનિટ સેટ કરવાની છે. તો સવારે 11 વાગે. હવે આપણે ધારો કે 11થી આપણે 11:35. તો 11:35 આપણે 35 મિનિટનો જે પીરિયડ હોય છે તો તે સિલેક્ટ કરી આપણે ઓકે કરી દીધું. તો આપણો 14મી જાન્યુઆરીએ સવારે 11 વાગ્યાથી લઈને 11:35 સુધીનો આપણો એક ક્લાસની આખી માહિતી આપણી તૈયાર થઈ ગઈ. આપ ઈચ્છો તો આપ લોકેશન અને એની માહિતી પણ આપ મૂકી શકો છો. રિપીટ પણ કરી શકો છો અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપ જે તે માહિતી ઉમેરી શકો છો. હવે આપણે ઉપર જે નિશાની દેખાઈ રહી છે ખરાની, તેના ઉપર ક્લિક કરતાં આપનું શેડ્યુલ તૈયાર થઈ જશે. ઇવેન્ટ ક્રિએટેડ સક્સેસફુલી આપણને બતાવ્યું છે. હવે અહીં આપની માહિતી નથી દેખાતી, પરંતુ આપણે અહીં એકવાર આપણે રિફ્રેશ કરવું પડશે. રિફ્રેશ કરતાં જ આપણે જે માહિતી મૂકી છે તો એ માહિતી અહીં આવી ગઈ છે કે 11 ટુડે તારીખ છે આજની ટુડે 13 જુલાઈ છે. આ 14 તારીખ આપણને બતાવી છે. તો 14 તારીખે સવારે 11 વાગ્યાથી 11:35 દરમિયાન સામાજિક વિજ્ઞાનનો ક્લાસ લેવાનો છે એવી માહિતી આપણને બતાવી રહ્યું છે. કોઈ પણ વિદ્યાર્થી અહીંથીના જોઈનના બટન ઉપર ક્લિક કરીને આપના ક્લાસની અંદર જોડાઈ શકશે. હવે ધારો કે કોઈ કારણવશ કોઈ સંજોગોવશ આપણે આ ક્લાસમાં ફેરફાર કરવો છે અથવા તો ક્લાસને કેન્સલ કરવો છે, તો પણ તેમાં આપ અહીં સિલેક્ટ કરીને એડિટના બટન ઉપરથી આપ તે કરી શકશો. હવે ધારો કે તમારે તમારા ક્લાસનું આ મિટિંગનું આયોજન તમે તમારા મોબાઈલ થકી તમારા કોમ્પ્યુટર થકી કરી દીધું. હવે આની જાણ બાળકોને કરવી છે તો તે કઈ રીતે કરશો? તો અહીં આપણને 3 ડોટ આપેલા છે. તો 3 ડોટ ઉપર સિલેક્ટ કરવાનું છે. ગો ટુ જનરલ ચેનલ ઉપર સિલેક્ટ કરીશું. અહીં આપણને 3 ડોટ બીજા દેખાઈ રહ્યા છે. તેના ઉપર ક્લિક કરતાં કોપી લિંક
કોપી લિંક ઉપર ક્લિક કરતાં આપની લિંક કોપી થઈ ગઈ છે અને એ લિંકને આપણે આપ વોટ્સઅપ થ્રુ મેસેજ દ્વારા આપ જે તે વિદ્યાર્થીઓને મોકલાવી શકો છો અને ફોન કરીને પણ તમે જણાવી શકો છો કે આવતીકાલે સવારે 11 કલાકે સામાજિક વિજ્ઞાનનો ક્લાસ શરૂ થવાનો છે, તો તમે તેમાં જોડાશો. હવે ધારો કે કોઈ કારણસર તમારે આ ક્લાસ લેવો નથી અથવા તો ક્લાસને કેન્સલ કરવો છે, તો તમે અહીંયાથી એને કેન્સલ ઇવેન્ટ કરીને કેન્સલ પણ કરી શકો છો. હવે આ રીતે તમે તમારા વર્ગખંડનું આયોજન કરી શકો છો અને બાળકોને ઓનલાઈન શિક્ષણ આપી શકો છો. લગભગ વર્ગખંડ લેવાની સમગ્ર માહિતી મેં અહીં આ વિડીયોમાં આપી દીધી છે. તેમ છતાં જો કંઈક રહી જતું હોય અથવા તો કોઈને અસુવિધા હોય તો આપ મને કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી કરીને હું તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.